प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश धारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां भगवतां स्वकथाः कृष्णः कीर्तन पुण्यश्रवणकीर्तनः। हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सता। हृदीयन्तस्तोः भद्राणि विदुनोति सुविशताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्राये नष्टप्रायेषु अभद्रेषु नित्यं भगवते भागवतसेवया। भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती भगवती लोके उत्तमश्लोके निर्भवति नैष्ठिकी। भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्ण चरण कमलों में नैष्ठिकी भक्तिની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ જ્ઞાન જે છે જીવનમાંથી મૂળમાંથી નષ્ટ થાય છે। યસ અમરીશ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો। हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, ज्योति नाकराणी माताजी, नैना नड़ियद्रा माताजी, उर्मिला साधु माताजी, राजेंद्र पधारिया प्रभुजी, स्वभक्ति श्रिया माताजी, शरदव्यास प्रभुजी, रंजन प्रजापति माताजी, रूपल भानुशाली माताजी, विपिन विलास कृष्ण प्रभुजी, जयेश डोडिया प्रभुजी, निर्मला बरोट माताजी, उषाबेन माताजी, विक्रमी कृष्ण प्रभुजी, भावनाबेन वाघेला माताजी, डॉक्टर कृपाली लाडवा माताजी, अंकिता भट्ट माताजी, स्वाति कक्कर माताजी, नैनेश प्रभुजी, विमला व्रजरानी माताजी, भूपेन्द्र भाई प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, वेलुबा वाघेला प्रभुजी, अल्पा विक्रम गौर माताजी, कल्पेश परमार प्रभुजी,
मीनाबेन रावल माताजी, नैना माताजी, कीर्ति माताजी, मुकेश चंद्र प्रभुजी, राजेंद्र परमार प्रभुजी અને ચંદ્રિકા પરમાર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ટોટલ 50 હતા. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુજી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 18મો અધ્યાય શ્લોક નંબર 20. एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः हित्वेन प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते भीष्मो. एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सो. एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सो. આમ તો શબ્દો બધા સરળ છે. વિભૂતિર જે ય ઉપરનો રેફ છે એનો ર જે છે ત્રીજી લાઈનમાં લઈ લેવાનો છે. હિત્વેતરાન પ્રાર્થયતો વિભૂતિર અને યસ્યાંઘ્રી અંઘ્રી અંઘ્રી એટલે ચરણ યસ્યાંઘ્રી રેણું જુસતે ન પીપસો હો. ઓ પાછળ બે મીંડા છે. ઓકે યસ પ્રભુજી. एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सो. हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिः यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं जुषते न भिप्सोः एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य
वेतरान् पार्थयतो विभूतिर्यस्याधिरेणुं जुषते न भीप्सोः हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्य हिरेणुं जुषते न न भिप्सोः एतावतालं ननु सूचितेन गुणेन साम्यानतिसायनस्य एतावता तालं ननु सूचितेन गुणेन साम्यान्नतिसायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याघृणेणुं जुषते न भिप्सोः हित्वेतरान् वेतरान् प्रार्थयतो प्रार्थयत विभूति यस्यारुणेणुं दिशते न भीष्म्यो एतावतानं ननु सूचितेन गुणेरसाम्यानतिसायनस्य एतावतालं ननु ननु सूचितेन सूचितेन गुणेन साम्यानतिसायनस्य गुणेरसाम्यानतिसायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूतिर्यस्याङ्गिरेणु जुषते न भीप्सो हित्वेतरान् प्रार्थयतो प्रार्थयतो विभूतिर्यस्याघृणेणुं विभूतिर्यस्याङ्गिरेणु जुषते न जुषते भिप्सोः न भीष्मः एतावतालं ननु सूचितेन गुणैरसाम्यानतिसायनस्य एतावतालं अवतालं ननु ननु सूचितेन सूचितेन गुणेन साम्यानतिसायनस्य गुणेरसाम्यानतिसायनस्य हित्वेतरान् पाठयत विभूति यस्यादिरेणुं जुषते नु बिप्स्यो हित्वेतरान् प्रार्थयतो प्रार्थयतो विभूति विभूतिर्यस्याघृणेणुं जुषते न यस्यादिशते न भिप्सोः पिस्मो शब्द एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं अवतालं ननु सूचितेन ज्ञानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूति यर्षाहिरेणुजुषते न बिभ्सो हित्वेतरान् इतरान् प्रार्थयतो विभूतिं यस्याघृणेणुं यस्याहिरेणुं जुषते न जुषते न भिप्सोः पिस्तो
एतावतालं अनुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं अनुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य इत्वेतरान् प्रार्थयतो विभूति यस्याङ्घ्रिरेणुं चुषते न पिप्सो हित्वेतरान् प्रार्थयतो विभूति यस्याहिरेणुं चुषते न पिप्सो एतावतालम् अनुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् प्रार्थयतो विभूति यस्यार्थिनेषु जुषते प्रार्थयतो विभूति यस्याग्रेणुं चुषते एतावतालम् ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य एतावतालं ननुसूचितेन गुणैरसाम्यानतिशायनस्य हित्वेतरान् पार्थयतो विभूतिर्यस्याङ्घ्रिरेणुं चुसते न भिप्सोः एतरान् प्रार्थयतो विभूति यस्याग्रेणुं जुषते न पिप्सो શબ્દાર્થ લેશું. એતાવતા અત્યાર સુધી. હરે કૃષ્ણ. एतावता અત્યાર સુધી અલમ બિનજરૂરી. અલમ બિનજરૂરી નનુ ખરેખર. નનુ ખરેખર સૂચિતેન સૂચિત થવાથી. સૂચિતેન સૂચિત થવાથી ગુણૈહિ ગુણો વડે ગુણો વડે અસામ્ય અમાપ. અનતિશાયનસ્ય જેમના સમાન કોઈ નથી તેમને. જેમના સમાન કોઈ નથી તેમને છોડીને હિત્વા છોડીને ઇતરાન અન્યોને પ્રાર્થયત જે માગણી કરે છે વિભૂતિ લક્ષ્મી દેવીની કૃપા. યસ્ય જેની અંઘ્રી ચરણ રેણુમ રજ જુષતે સેવે છે અનભિપ્સોહો જેને સ્પૃહા નથી તેનું.
Translation by His Divine Grace Abhay Charan Arvinde શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદની જય. હવે નિશ્ચિત થયું છે કે તેઓ પરમેશ્વર અનંત છે અને કોઈ તેમના સમાન નથી. પરિણામે તેમના વિશે કોઈ પૂર્ણ વાત કરી શકે નહીં. મહાન દેવતાઓ પ્રાર્થના કરીને પણ લક્ષ્મી દેવીની કૃપા પામી શકતા નથી. પણ આ જ લક્ષ્મી દેવી ભગવાન તેમની સેવા લેવાની સ્પૃહા રાખતા નથી, છતાં તેમની સેવા કરે છે. યસ, લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાત બાય શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. શ્રુતિએ જેમને પરમેશ્વર પરમ બ્રહ્મ કહ્યા છે તે પરમેશ્વરને કંઈ કરવાનું હોતું નથી. કોઈ તેમની સમાન નથી કે કોઈ તેમનાથી ચડિયાતું નથી. તેમની શક્તિઓ અનંત છે અને તેમનું દરેક કાર્ય તેમની સ્વાભાવિક અને પૂર્ણ રીતે વ્યવસ્થિત રીતે થયા કરે છે. આમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વયં સંપૂર્ણ છે અને બ્રહ્મા જેવા મહાન દેવો સહિત કોઈની પાસેથી તેમને કંઈ લેવાનું હોતું નથી. બીજા લોકો લક્ષ્મી દેવીની કૃપા યાચે છે અને આવી યાચના છતાં તે કૃપા વરસાવવાનો ઇનકાર કરે છે, પણ છતાંય તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની તો સેવા કરે છે. જો કે તેમને તેની પાસેથી કંઈ લેવાનું તો છે જ નહીં. ગર્ભોદકશાહી વિષ્ણુ રૂપે પરમેશ્વર પોતાના નાભી કમળમાંથી ભૌતિક જગતના પ્રથમ પુરુષ એવા બ્રહ્માને ઉત્પન્ન કરે છે, જે હંમેશા તેમની સેવા જ કરે છે. તેવી લક્ષ્મી દેવીની કુખમાંથી નહીં. તેમના પૂર્ણ સ્વાતંત્ર્ય અને સંપૂર્ણતાના આ કેટલાક દાખલા છે. તેમને કંઈ કરવાનું નથી એટલે તેઓ નિરાકાર છે એવું નથી. આધ્યાત્મિક રીતે તેઓ એટલા શક્તિ સંપન્ન છે કે માત્ર ઈચ્છા કરવાથી કોઈ જાતનો શારીરિક કે વ્યક્તિગત પ્રયત્ન કર્યા વિના દરેક કાર્ય થઈ જાય છે. માટે તેમને યોગેશ્વર કહે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી નામને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારી. શ્રીલા પ્રભુપાદની જય. શ્રીલા પ્રભુપાદ ઉદાહરણ આપે છે. બે એક્ઝામ્પલ આપે છે. એકચ્યુઅલી એક એક્ઝામ્પલ છે કે પશ્ચિમના એક બહુ મોટા ફિલોસોફર જે છે એમને સ્પિરિચ્યુઆલિટી વિશે, આધ્યાત્મિકતા વિશે જાણવાની ઈચ્છા થાય છે. તો ઘણા બધા પુસ્તકો ફંફોળે છે, પછી ઘણા બધા લોકોને મળે છે. તો કોઈ એમને કહે છે કે તમે ઈસ્ટમાં જાઓ, કે સ્પિરિચ્યુઆલિટી ઉપર મેક્સિમમ એક્સપેરિમેન્ટ્સ અથવા તો મેક્સિમમ જેને કહેવાય કે વર્ક ક્યાં થયું છે, તો કે ઈસ્ટમાં થયું છે. વેસ્ટ જે છે એ ભૌતિકતા ઉપર છે, રાઈટ. મટીરિયાલિસ્ટિક વેઝ પર વધારે સંશોધનો, રિસર્ચ એ બધું વેસ્ટમાં થયું છે. જ્યારે સ્પિરિચ્યુઆલિટી ઉપર સૌથી વધારે રિસર્ચ જે છે એ ઈસ્ટમાં થયું. એટલે ઈસ્ટમાં ક્યાં જવું? તો બધા કે ભારતમાં જાઓ. કે તો ભારત આવે છે. ભારતમાં પણ આવ્યા પછી ખબર પડે છે કે ઓહો, ભારતમાં તો દરિયો છે કે કઈ ખબર જ નથી પડતી કે કેટલા બધા મતાંતર છે, કેટલા બધા ધર્મની અંદર કેટલા બધા ધર્મ છે, કેટલા બધા લોકો કેટલા બધા અલગ અલગ દેવી દેવતાઓને પૂજે છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. એટલે એ શરૂઆત કરે છે ઉત્તરથી લઈને દક્ષિણ સુધીની અને પશ્ચિમથી લઈને પૂર્વ સુધી. ઉત્તર એટલે દિલ્હીમાં પધારે, દિલ્હીથી યાત્રા ચાલુ કરે. યાત્રા એટલે કે ચાલવાનું કે ટ્રાવેલિંગ. એક ક્ષેત્રમાં જાય, ત્યાંના લોકોને મળે, પૂછે, એમના જે પૂજિત દેવી દેવતા હોય એમના દર્શન કરે. આખું જેને કહેવાય ભારત ભ્રમણ. અને સાઉથમાંથી પછી વેસ્ટમાં એટલે કે ગુજરાત બાજુ આવે છે. ત્યાં આગળથી પછી ભ્રમણ ચાલુ કરે છે ઈસ્ટમાં, એટલે છેક કલકત્તા જાય છે. પ્રભુપાદ એ વખતે માયાપુરમાં હોય છે. તો માયાપુરમાં પ્રભુપાદે નવું કાર્ય ચાલુ કરાવ્યું હોય છે. તો એ ત્યાં પહોંચે છે અને પ્રભુપાદ એમને પૂછે છે કે યસ જેન્ટલમેન,
ટેલ મી વોટ યુ હેવ સીન ઇન ઇન્ડિયા. તમે ભારતમાં શું જોયું એ મને જણાવો. તો એ વ્યક્તિ વર્ણન કરવાનું ચાલુ કરે છે. ઉત્તરથી હું ટ્રાવેલ કરવાનું શરૂ કર્યું તો દક્ષિણ સુધી પહોંચ્યો. એમાં આટલા બધા અલગ અલગ ધર્મ, પંથો, દેવી દેવતાઓ વિશે જોયું, વાંચ્યું, મળ્યો લોકોને. પછી પાછું મેં પશ્ચિમથી ચાલુ કર્યું, હવે પૂર્વ સુધી પહોંચ્યો. તો કે હા, હવે તમે શું જોયું અને તમારું શું કન્ક્લુઝન છે? મેં જોયું કે ઘણા બધા દેવી દેવતાઓ છે અને દરેક દેવી દેવતા છે એ બિઝી છે. બિઝી છે કે? હા, તમને કેવી રીતે લાગ્યું બિઝી છે કે કોઈના પાસે કોઈ અસ્ત્ર છે, કોઈના પાસે કોઈ શસ્ત્ર છે, અને કોઈની પાસે તલવાર છે, કોઈની પાસે ખડક છે, કોઈની પાસે ત્રિશૂળ છે, જાત જાતના અસ્ત્રો છે. એટલે ધેટ મીન્સ કે they are busy in fighting or they are busy in protecting. પણ કે એક વ્યક્તિ, એક ભગવાન મેં જોયા કે જે બિઝી નથી, એ કશું કરતા નથી. કે કશું નથી કરતા? હા, કે એને કરવાની જરૂર લાગતી નથી. કે એ તો કે એન્જોય જ કરે છે. એન્જોય કરે છે કે કેવી રીતે? તો કે એમની પાસે એક ફ્લૂટ છે. ફ્લૂટ એટલે આપણે ગુજરાતીમાં શું કે વાંસળી. વાંસળી છે કે વાંસળી વગાડ્યા કરે છે અને સરસ મજાના, જેને કહેવાય કે જંગલોમાં અને પર્વતો ઉપર ગોચરણ કરે છે, પોતાના મિત્રો સાથે રમે છે, રાસ રમે છે. તો મને લાગે છે કે સૌથી મોટા ભગવાન એ છે. પ્રભુપાદ ખડખડાટ હશે છે. પ્રભુપાદ કહે છે યુ આર રાઈટ. દાખલા તરીકે બહુ મોટા બિઝનેસનો માલિક હોય, તમે જોજો એ વધારે કામ ન કરતો હોય. વધારે કામ કોણ કરે? કે જે પેલો 8 થી 8 નોકરી કરવા વાળો, અથવા એના ત્યાં આગળ જે એનો મુનિમ હોય કે એના જે કામદારો હોય, એમને બહુ જ કામ કરવું પડે. પણ બિઝનેસનો માલિક હોય એ મોટે ભાગે એ બધામાં ઇન્વોલ્વ ના હોય. એ તમને હરતા ફરતા જ જોવા મળે. કાંઈ ને કાંઈ એન્જોય કરતા હોય. He need not to work, right? Who is the supreme controller, who is the supreme enjoyer, need not to work, right? And Krishna is. બધા બિઝનેસોના માલિક, બધા જ દેવી દેવતાઓ જેમનામાંથી ઉત્પન્ન થયા છે, તેવા શ્રી કૃષ્ણને કશું જ કરવું પડતું નથી. પ્રભુપાદ લખે છે, શ્રુતિએ જેમને પરમેશ્વર પરબ્રહ્મ કહ્યા છે, તે પરમેશ્વરને કંઈ કરવાનું હોતું નથી. આટલી મોટી સૃષ્ટિ ચાલે છે, આટલા બધા ગ્રહો છે, પોતાની ધરી ઉપર ફરી રહ્યા છે, અને ન કેવળ પોતાની ધરી ઉપર, સૂર્યની ફરતે પણ ફરી રહ્યા છે. પૃથ્વી જે છે પોતાની ધરી ઉપર ફરે છે એટલે દિવસ રાત થાય છે, અને સૂર્યની ઇર્દ ગિર્દ ફરે છે એટલે બધી સિઝન્સ બદલાય છે, ઉનાળો, શિયાળો, ચોમાસું, રાઈટ? પણ આ બધું કરવા માટે મહેનત કરવી પડે ને. આપણે તમે વિચારો કે એક વ્હીકલ જે છે એને તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય, કેટલી મહેનત કરવી પડે. એમાં પેટ્રોલ પુરાવવું પડે, એ વ્હીકલની ડિઝાઇન એવી કરવી પડે, રાઈટ? કેટલાય ટાઈમ સુધી ડિઝાઇન કરી હોય, મેન્યુફેક્ચરિંગ થયું હોય, અને તમે એમાં પાછું મોંઘું પેટ્રોલ નાખો, ત્યારે એ વ્હીકલ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય. અને એમાં આને વ્હીકલ તો એક નાની વસ્તુ છે, આખી પૃથ્વીનો ગોળો, હા, અને એની ઉપર અબજો જીવો, કેટલીય સ્થાવર જંગમ વસ્તુઓ, એ બધાની સાથે એને ફેરવવું. અને ફેરવવું એટલે ચલો એકવાર ફેરવવું એ ઠીક છે, ફર્યા જ કરે એટલું હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, વચ્ચે અવાજ બંધ થઈ ગયો હતો. હા, નેટવર્ક ગયું છે, પાવર ઓફ છે, એટલે હવે મોબાઈલના નેટવર્કથી કનેક્ટેડ છે. પણ પોઈન્ટ એ હતો કે એક નાની વસ્તુને ફેરવવા માટે પણ આપણે ખૂબ મહેનત કરવી પડે. તો આતર બેવાની સતત ફેરવતા રહેવાની. હાઉ ઇટ ઇઝ પોસિબલ? ઇઝ ઇટ અ સ્મોલ થિંગ, રાઈટ? અને એને સતત ફેરવી રાખવાનું. એવી જ રીતે પ્રત્યેક જીવ જે છે એને શક્તિ આપવાની કે પોતાનું જે કંઈ પણ કાર્ય હોય તે કર્યા કરે.
હરે કૃષ્ણ. હવે અવાજ આવે છે ને પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુજી. સો સતત, થેન્ક યુ. સતત આ બધું કર્યા કરવું એ કઈ નાની વાત નથી, પણ આ બધું કરવામાં એમને બિલકુલ મહેનત નથી પડતી. બહુ જ, દાખલા તરીકે તમે 2-3 કાર્ય કરતા હો તો એ બીજું કંઈક કાર્ય એની સાથે થઈ જાય ને. ગાડી ચલાવતા ચલાવતા લોકો જે છે એ વાતો પણ કરતા હોય છે, રાઈટ? તો વાતો કરવામાં એમને કોઈ શ્રમ નથી લાગતો. એવી રીતે ભગવાન જે છે એમને તો એસ જ કશું જ કરવાનું નથી, અને પોતાની લીલાઓમાં એકદમ આનંદથી રત છે. ઇટ ઇઝ નોટ કોમન. કોઈ વ્યક્તિ એવો છે કે જેને કશું ના કરવું પડે? ભગવાન એવા છે, એમને કશું જ નથી કરવાનું. ઓન હિઝ ઓન એવરીથિંગ કે બધું સ્વતઃ ચાલ્યા કરે છે, અને સ્વતઃ એટલી બધી શક્તિશાળી છે કે બધું જ કાર્ય, આટલા બધા વિશ્વો, અગણિત બ્રહ્માંડો, અને અગણિત બ્રહ્માંડોમાં રહેલા અગણિત ગ્રહો, અને અગણિત ગ્રહોમાં રહેલા અગણિત જીવો, એ બધું જ જે છે એ પોતપોતાનું કાર્ય બધા ઓટોમેટિકલી કરી શકે છે, કારણ કે ભગવાનની જે શક્તિ છે, પરા અને અપરા, રાઈટ, અને તટસ્થ શક્તિ, આ શક્તિઓ જે છે બધું જ ઇઝીલી ચલાવે છે, બહુ જ સરળતાથી ચલાવે છે. એમને પોતાને કોઈ જ એફર્ટ કે ધ્યાન રાખવું પડતું નથી. એટલે આ સામાન્ય ગુણ નથી, આ બહુ જ મહત્વનો ગુણ છે, કારણ કે આવું બીજા કોઈના કેસમાં નથી, અને બીજા કોઈના કેસમાં આવું બનતું નથી. અને સેકન્ડ પોઈન્ટ છે કે એમનું જે જ્ઞાન જે છે એ જ્ઞાન અમાપ છે, નોબડી કેન મેઝર. અને બ્રહ્માજી અને બીજા બધા દેવી દેવતાઓ અને મનુષ્યો પણ સતત લક્ષ્મીજીની કૃપા માટે પ્રાર્થના કરતા હોય છે, રાઈટ? સતત એમને એવું હોય છે કે લક્ષ્મીજીની ફેવર મળે તો વૈભવ મળે, ધન પ્રાપ્તિ થાય, ઐશ્વર્ય મળે, રાઈટ? તો બધા જ જે છે એ લક્ષ્મીજીની પ્રાર્થના કરે છે. એ જ લક્ષ્મીજી જેની આરાધના કરવા માટે લોકો દોડાદાડી કરે છે, તે લક્ષ્મીજી ભગવાનના ચરણ કમલની સેવા કરવા માટે સતત લાલાયિત રહે છે, અત્યંત પ્રેમપૂર્વક. એમને એવું છે કે ક્યાંક મારાથી ભગવાનની સેવા છૂટી ના જાય. બહુ સરસ પ્રભુપાદ કહે છે એમના લેક્ચર્સમાં કે લોકો જે છે એમને ખબર નથી પડતી કે ક્યાં આગળ મહેનત કરવી જોઈએ. લક્ષ્મીજીની મહેનત કરે, જેને કહેવાય કે આરાધના કરે, અને થોડી ઘણી કૃપા પ્રાપ્ત થાય, પણ લક્ષ્મી તો ચંચળ છે, એટલે આવે અને જતા રહે. પણ જે લોકો ભગવાનની આરાધના કરે છે ત્યાં આગળ લક્ષ્મીજી શાશ્વત રીતે વસે છે, રાઈટ? કારણ કે લક્ષ્મીજીને ભગવાનના ચરણ કમળની લાલસા હોય છે. અનંત ગુણત્વ એટલે કે એમના ગુણોની સમાન કે અધિક કોઈ નથી. અસમોર્ધ્વ, સમાન પણ નથી અને વધારે પણ નથી. જે કંઈ પણ જેનામાં પણ બીજા કોઈ પણ ગુણ છે, શક્તિ છે, ભગવાનની બરાબર પણ નથી અને ભગવાનથી વધારે પણ નથી. મતલબ કે ભગવાન ઓછી છે. અને લક્ષ્મીજી જે છે ભગવાનની બહિરંગા શક્તિ છે. એમને એતામ્યાન અતિશાય નશે. આપણે ષડૈશ્વર્યોની વારે કૃષ્ણ. લેટ મી સી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો? કપાઈને આવતો હતો પ્રભુજી. કપાય છે. થાય છે. મેં વિડીયો બંધ કર્યો છે, તો લેટ મી સી. ઓકે, હવે આવવો જોઈએ. પાવર પણ આવી ગયો છે, તો થોડી વારમાં વાઈફાઈ વિલ ઓલ્સો સ્ટાર્ટ. હરે કૃષ્ણ. સો મહાલક્ષ્મી જે છે તે સર્વગુણ સંપન્ન છે, અને છતાં એમને હંમેશા
જે ઉત્તમ લાભની અપેક્ષા હોય છે, અને એ ઉત્તમ લાભ શું છે? તો કે ભગવાનનું આરાધના કરવી. પ્રભુપાદ કહે છે કે ભગવાનની અનંત શક્તિઓ છે અને પોતાનું દરેક કાર્ય સહજ કરી શકે છે, નિયમાનુસાર ટાઈમસર બધું થયા કરે છે. જુઓ, સૂર્ય ઉગવામાં ક્યારે એવું છે કે ભાઈ સૂર્ય ના ઉગ્યો? સૂર્ય ઉગે જ છે ટાઈમસર. ક્યારે એવું છે કે ભાઈ શ્વાસ માટે ઓક્સિજન ના મળ્યો? બધાને સ્વાભાવિક રીતે મળી રહે છે. વનસ્પતિ એની જાતે પોષણ થાય છે, રાઈટ? સો એવરીથિંગ, આપણા શરીરમાં રહેલું જે આપણે શરીરમાં જે કંઈ પણ અન્ન ગ્રહણ કરીએ છીએ 4 પ્રકારનું, પચામ્યનમ પચામ્યહમ ચતુર્વિધમ, ચારે બધું જ ભગવાન જે છે એ જેને કહેવાય કે એને પચાવે છે. એટલે આપણી જાણ બહાર ઘણું બધું જ થઈ રહ્યું છે, અને એ કરવા માટે કોઈ જરૂર પડતી નથી. પ્રભુપાદ કહે છે કે તમારું હાર્ટ જે છે, હાર્ટને કેટલું બધું પંપ કરવું પડે છે બ્લડ. જો આપણે કરવાનું હોય તો યાદ રાખીને કરવાનું હોય તો કેટલી મહેનત પડે કે ભાઈ ચલો બેસો, હવે હાર્ટને પંપ કરો. અને જેવી રીતે ખાવા બેસવું પડે તેવી રીતે નહીં, એની જાતે જ ચાલ્યા કરે છે. એ શક્તિ ક્યાંથી આવે છે? રાઈટ? બધું જ સહજ નિયમાનુસાર થયા કરે છે. એટલે ભગવાનની જે એટલી બધી અનંત શક્તિઓ છે કે ભગવાનને જે કંઈ પણ કરવું હોય છે એ સ્વાભાવિક રીતે મહેનત વગર આરામથી થઈ જાય છે, કારણ કે ભગવાન પોતાનામાં સંપૂર્ણ છે, પરિપૂર્ણ છે, અને એમને બીજા કોઈ પાસેથી કાંઈ અપેક્ષા નથી. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જે વ્યક્તિ પાસે બધું જ હોય તે બીજાની પાસે કાંઈ અપેક્ષા રાખે? ન રાખે, રાઈટ? ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ. ઇઝ નોટ રિક્વાયર્ડ ટુ એક્સપેક્ટ સમથિંગ. એમની પાસે 6 પ્રકારના મુખ્ય ઐશ્વર્યો પૂર્ણ માત્રામાં છે, તો વાય હી શુડ એક્સપેક્ટ ફ્રોમ સમબડી એલ્સ? જેની પાસે ખૂબ જ અત્યંત ધન હોય, બીજા પાસે ધનની અપેક્ષા શું કામ રાખે? નોટ રિક્વાયર્ડ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. બધા એવું કહે છે કે ભાઈ તમે બધું ભગવાનને ધરાવો પછી જ ગ્રહણ કરો, અથવા તમારી પાસે જે કંઈ પણ ધન આવે પહેલા ભગવાનને અર્પણ કરો, તમારી પાસે કોઈ વસ્તુ આવે તો પહેલા ભગવાનને અર્પણ કરો પછી વાપરો. તો કે બધું ભગવાનને શું કામ આપવાનું? ભગવાન કેમ બધું માગે છે? ભગવાન બધું નથી માગતા, રાઈટ? It is just for our purification. When we have offered to Krishna, then it becomes spiritualized. આપણને લાગે એની એ જ વસ્તુ છે, એનું એ જ કપડું છે જે તમે આમ ડાયરેક્ટલી પહેરવાના હતા, પણ પેલા ભગવાનને આપીને પછી પહેરો છો, તો that article becomes spiritualized. આપણને દેખાતું નથી ભૌતિક આંખોથી, અને ભગવાન કશું ઓછું કરતા નથી. પ્રભુપાદ બહુ સરસ કહે છે કે કૃષ્ણ એમાંથી કંઈક લઈ લેતા હોય તો ઠીક છે, તમે જે ભોગ આપો છો એમાંથી કશું લઈ લે છે? હા, આમ દેખાય તો કશું નથી લેતા, આમ દેખાય તો બધું જ લઈ લે છે. કૃષ્ણ એવા છે કે બધું જ ગ્રહણ કરી લે છે, પણ એમની ક્વોલિટી એવી છે કે બધું જ લઈ લેવા છતાં બધું જ વધી રહે છે. જેવી રીતે ઈશોપનિષદમાં આવે છે, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. બધું જ જે આપણે આપીએ છીએ, સમજો 4 રોટલી, શાક, દાળ, બધું જે કંઈ પણ આપ્યું હોય બધું જ ભગવાન ખાઈ જાય છે, અને છતાંય બધું વધે છે. આ ભગવાનની કેરેક્ટરિસ્ટિક છે. એમની પાસે બધું જ છે, છતાંય જ્યારે આપણે આપીએ છીએ ત્યારે એ ગ્રહણ કરે છે. કોઈ કે દેખાતા નથી, એમને હાથથી ખાધું નહીં, ભગવાન માત્ર દ્રષ્ટિથી ખાઈ શકે છે, રાઈટ? એમની આંખોથી એ ખાઈ શકે છે, જીભથી એ જોઈ શકે છે. આપણી કલ્પનાની પરે છે. પ્રભુપાદ જે આ બધા ગુણની વાત કરે છે, those qualities are beyond our imagination. ભગવાનના દરેક અંગનું કાર્ય કરી શકે છે. આપણે વાત થઈ છે આગળ. That's why we should offer. That's why we should offer. It is very important. જે કંઈ પણ આપણી પાસે હોય બધું જ આપણે એમને ઓફર કરવું જોઈએ. અને ભગવાન જે છે ભગવદ્ ગીતામાં કહે છે, એમને એવું નથી કે એમને બહુ જ જેને કહેવાય કે ધનાઢ્ય રીતે એમને આરાધવામાં આવે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, 4 things are more than sufficient. ગઈકાલે ભદ્ર બલરામ પ્રભુનો ક્લાસ હતો, અને એક માતાજી પૂછતા હતા કે મારા ઘરમાં એવા વાસણ નથી કે જે શુદ્ધ હોય, અને એમને પહેલા એમના ઘરમાં નોનવેજ બનતું હતું, તો કે હવે શું કરવું, કે હવે હું નવા વાસણ લાવું ત્યારે ભગવાનને ભોગ લગાવું ને? તો એમને ખબર પડી ગઈ કે ભાઈ કંઈ તકલીફ હશે, એટલા બધા વાસણ નહીં લાવી શકે. તો કે 1 વાસણ લાવી દો, 1 કે 2 બહુ થઈ ગયું. ભગવાન એવું નથી કહેતા મને 56 ભોગ ધરાવો. એટલીસ્ટ you cook 1 or 2 items, more than sufficient, right? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. સો કૃષ્ણ જે છે
પોતાનામાં પરિપૂર્ણ છે, અને છતાંય ભક્તો ઉપર કૃપા કરીને અને મર્સીફુલી હી એક્સેપ્ટ્સ વોટ વી ગીવ. અને કોઈ એમ કે ભાઈ મને શક્ય નથી, મારે આટલું અપાય એવું નથી, હું આટલું જ આપું, દેટ્સ ઓલ રાઈટ. કૃષ્ણ એ જોવે છે કે આપણે કયા ભાવથી આપીએ છીએ, કેટલા પ્રેમથી આપીએ છીએ. કૃષ્ણ માટે ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, રાઈટ. આપણે ભોગ લગાવીએ છીએ, જે કંઈ પણ આપણી પાસે હોય તેને ભોગ લગાવીએ. કૃષ્ણ એક્સેપ્ટ્સ, કારણ કે એમને પોતાને કાંઈ જરૂર નથી, પોતે પરિપૂર્ણ છે. બીજા કોઈ પાસેથી એમને કશું નથી જોઈતું. એમને એવું પણ નથી કે તમે બધા મારી વાહ વાહ કરો, જય જય કરો. ના, હી ઇઝ સેલ્ફ સેટિસ્ફાઈડ. બ્રહ્મા જેવા મહાન દેવતાઓ પાસેથી પણ એમને કશું જોઈતું નથી. અને ભગવાન જે છે એ એમ કહેવાય કે આપણે ગોલોકાચાર્ટમાં જોઈએ છીએ કે, અને આગળ ભાગવતમાં પણ આવશે, આખી સૃષ્ટિનું સર્જન બહુ જ સરળતાપૂર્વક કરે છે. ભગવાનમાંથી વિસ્તરણ થાય છે બલદેવજીમાંથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. અગેન દેન સંકર્ષણજીમાંથી મહાવિષ્ણુ. હરે કૃષ્ણ. અને ફર્ધર આગળ જતા ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે એમની સેવા લક્ષ્મીજી સતત કરે છે, અને છતાંય લક્ષ્મીજીની મદદ વગર, પ્રભુપાદ અહીંયા આગળ બહુ સરસ લખે છે, જનરલી આ સંસારમાં જે કંઈ પણ જન્મ થાય છે એ મેલ અને ફિમેલના સંયોગથી થાય છે, રાઈટ, નર અને માદાના સંયોગથી. તો જનરલી સ્ત્રીની મદદ વગર પુરુષ કેવી રીતે સંતતિ ઉત્પન્ન કરી શકે? ન કરી શકે. પણ ભગવાનને એવી જરૂર નથી. ભગવાને લક્ષ્મીજીની હેલ્પ નથી લીધી, એમને પોતાની નાભીમાંથી કમળ ઉત્પન્ન કર્યું છે, અને કમળના છેડા ઉપર બ્રહ્માજી, આ બ્રહ્માંડના પ્રથમ જીવ જે છે એ ઉત્પન્ન થયા છે. એટલે એ કેટલું મોટું મિરાકલ છે. હી ડઝન્ટ નીડ એનીબડી, હી ડઝન્ટ નીડ. અને બ્રહ્માજી જે છે એ એમને ગાઈડન્સ પણ કરે છે. અને તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતી સૂર્યા, રાઈટ. બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, પછી બ્રહ્માજીને ગાઈડ પણ કર્યા કે તમારે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે. બ્રહ્માજી કે પહેલા તમે મને આશીર્વાદ આપો કે મને ઈગો ના થઈ જાય, મને અભિમાન ના થઈ જાય કે બધું મારાથી થાય છે, હું જ કરું છું. ભગવાન આશીર્વાદ આપે છે, પછી એ શરૂઆત કરે છે સર્જનની. આટલું મોટું સર્જન કરવું, કેવી રીતે કરવું, ક્યારે કરવું, તો એ બધું જ જે છે ગાઈડન્સ કૃષ્ણની કૃપાથી એમને મળે છે. એટલે પૂર્ણ સ્વતંત્રતા અને પરિપૂર્ણતાના ઘણા બધા ઉદાહરણ છે એમના. એમાંનું આ એક ઉદાહરણ છે, રાઈટ. હી ડઝન્ટ ટેક હેલ્પ. લક્ષ્મીજીના ગર્ભમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરતા નથી, સ્વતંત્ર રીતે ઉત્પન્ન કરે છે. એમને બીજું કાંઈ કાર્ય નથી કરવાનું. એનો મતલબ એવો નથી કે ભગવાન નિરાકાર છે. પ્રભુપાદ કહે છે ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ, કે જેને કશું ના કરવાનું હોય તો નિર્ગુણ નિરાકાર હોય. પ્રભુપાદ કહે છે નહીં, એ નિરાકાર નથી. પોતાના દિવ્ય રૂપથી એ અચિંત્ય શક્તિઓથી પરિપૂર્ણ છે. એમની શક્તિઓ કેવી છે? ઇનકન્સીવેબલ, અચિંત્ય. અચિંત્ય એટલે આપણા જે નાનું પ્રોસેસર છે ને, એનાથી આપણને સમજાય નહીં. પ્રોસેસર મીન્સ આપણું બ્રેઇન. ઇટ્સ અ વેરી સ્મોલ બ્રેઇન. અને એકવાર બહુ પેલું ઉદાહરણ સરસ કૃષ્ણા બુકમાં આવે છે, અને પ્રભુપાદ પણ કહે છે કે બ્રહ્માજીને કાળક્રમે જ્યારે ભગવાન પોતે દ્વારિકામાં વિરાજિત હતા અને દ્વારિકાના રાજા હતા, તો એ સમયે ભગવાન ઘણી બધી લીલા કરે છે, રાઈટ. લાઈક ઇન્દ્રને પેલા 7 દિવસ સુધી રોકી રાખે છે વરસાદને, ગોવર્ધન લીલા, પછી બ્રહ્મ વિમોહન લીલા. અને છતાંય ફરીથી ઇન્દ્રને તકલીફ પડે છે, એ ભૂલી જાય છે. જ્યારે ભગવાન પારિજાત લઈને જાય છે તો એ પાછો ભગવાન સાથે લડવા આવે છે. એવી જ રીતે બ્રહ્માજીને ફરીથી એકવાર માયાનું વિમોહન થાય છે. બ્રહ્માજીને ગર્વ થાય છે કે જો મેં સૃષ્ટિ રચી, આટલી મોટી સૃષ્ટિની મેં રચના કરી, હવે એ સૃષ્ટિમાં શ્રી કૃષ્ણ આવીને એક રાજા ધીરાજ તરીકે વિરાજે છે. એટલે બનાવ્યું તો બધું મેં, બરાબર, અને એની અંદર શ્રી કૃષ્ણ છે, એટલે હું તો ઘણો મહાન છું. અને આમ પણ મારી શક્તિઓ બહુ જબરજસ્ત છે. તો એમને એકવાર થાય છે કે લાવો મને જોવા જવા દે કે દ્વારિકામાં શ્રી કૃષ્ણ શું કરે છે. તો દ્વારિકામાં જાય છે, અને ત્યાં આગળ દ્વારપાલને કહે છે કે ભગવાનને કહો કે હું બ્રહ્મા મળવા માટે આવ્યો છું. તો દ્વારપાલ કે તમે અહીંયા જ ઉભા રહો, હું મેસેજ આપું
પછી તમને બોલાવું હોય ને, કે મોટા વ્યક્તિને મળવા જાઓ તો એક એપોઇન્ટમેન્ટ લેવાની હોય ને, તો તમને બધાને ખ્યાલ છે. પણ છતાંય વારે ઘડીએ આ જ ઘટનાને સાંભળવાથી આપણને ભગવાનની દિવ્યતાના, મહાનતાના જે દર્શન થાય છે ને આપણા હૃદયમાં વધુ ઉડાણપૂર્વક આ વાત ગ્રહણ થાય છે. તો ભગવાન જે છે એ મેસેજ પાછો મોકલાવે છે, દ્વારપાળ આવે છે કે ભગવાન પૂછે છે તમે કયા બ્રહ્મા છો? એટલે બ્રહ્મા કે કયા બ્રહ્મા? કે બ્રહ્મા તો હું એક જ છું. કે એમને કહેજો કે ચતુષ્મુખી બ્રહ્મા, કે સનત કુમારોના પિતા બ્રહ્મા, એવું કહેજો. એટલે જાય છે દ્વારપાળ. પછી પાછું આવે છે કે ચાલો અંદર. તો અંદર લઈ જાય છે મહેલમાં અને ભગવાનને કહે છે કે પ્રણામ કરે છે કે ભગવાન મને તમે એવું કેમ પૂછાવડાયું કે કયા બ્રહ્મા? બ્રહ્મા તો હું એકલો જ છું ને, કે આખી સૃષ્ટિમાં સર્જન કરતા તો હું એક જ છું. એટલે ભગવાન સરસ હસીને કહે છે કે પણ સૃષ્ટિ તો એક નથી ને, એટલે કે શું તમારે જોવું છે? કે હા. કે બ્રહ્માને કહે કે તમે એક સાઈડ ઉભા રહી જાઓ. અને અમને જેવી રીતે અર્જુન દ્રષ્ટિ આપે છે, બ્રહ્માજી દ્રષ્ટિ આપે છે. અને થોડી જ વારમાં બ્રહ્મા જોવે છે તો ત્યાં આગળ અગણિત બ્રહ્માઓ, અગણિત બ્રહ્માંડોના અગણિત બ્રહ્માઓ. અને આ બ્રહ્માજી જે છે, આપણા બ્રહ્માંડના બ્રહ્માજી છે, ચતુષ્મુખી છે. બીજા પંચમુખી, ષષ્ઠમુખી, અષ્ટમુખી, સહસ્ત્રમુખી બ્રહ્માઓ પણ છે. સહસ્ત્ર એટલે હજારો મુખવાળા. અને એ બધા જ બ્રહ્માઓ જે છે એમને ભગવાનને મળવા આવ્યા છે, ભગવાનને પ્રણામ કરે છે. અનેક ઇન્દ્રો, એક ઇન્દ્ર નહીં દેવરાજ, અનેક ઇન્દ્રો અને અનેક જેને કહેવાય કે શ્રેષ્ઠ જીવો જે છે એમને મળવા આવે છે. અને બધા પ્રણામ કરે છે. બધાને કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિને જોઈ શકતું નથી. અને બહુ સરસ પ્રભુપાદ લખે છે કે જ્યારે નમન કરે છે ભગવાનને, ત્યારે એમના મસ્તક ઉપર રહેલા જે મુકુટ છે એ નીચે ભગવાનના જે મહેલની જે ફર્શ છે એની સાથે એ ટકરાય છે. એટલે ખન ખન કરીને અવાજ આવે છે. અને એટલા બધા, હવે હજારો મુખી બ્રહ્મા જયારે ભગવાનને નમન કરે, હજારો જેને કહેવાય કે ઇન્દ્રો જયારે નમન કરે, ત્યારે જે અવાજ આવે, ને દરેક વ્યક્તિ બીજા વ્યક્તિના અવાજને સાંભળી શકતો નથી. કે એક બ્રહ્મા બીજા બ્રહ્માને, કે એક ઇન્દ્ર બીજા ઇન્દ્રને જોઈ શકતા નથી. અને જ્યાં ચતુષ્મુખી બ્રહ્મા છે એને ભગવાન એવી દ્રષ્ટિ આપી છે કે બધા જ બ્રહ્માને, બધા જ ઇન્દ્રને, બધા જ ને જોઈ શકે છે. અને પછી બધા જ ભગવાનને પ્રણામ કરીને ભગવાન દરેકની સાથે ઇન્ડિવિડ્યુઅલી વિનિમય કરે છે એને, એટલે કે એક્સચેન્જ કરે છે. અને પછી વિદાય થાય છે. અને ત્યારે ચતુષ્મુખી બ્રહ્મા છે ભગવાનના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે ઓ મને માફ કરજો, કે મને અભિમાન થઈ ગયું હતું. મને આજે ખબર પડી કે મારું તો ક્વાડકોર પ્રોસેસર છે. ક્વાડકોર એટલે ખબર ને, પેલા મોબાઈલમાં આવતું હતું ક્વાડકોર. 4 ભગવાન બ્રહ્માજીના મુખ છે, તો 4 બ્રેઇન છે એમની પાસે. આપણા બધાની પાસે સિંગલ બ્રેઇન છે, એ પણ નાનું છે, રાઈટ? કલયુગમાં માણસની સાઈઝ ઓછી હોય, સતયુગ થતા થતા સાઈઝ વધતી જાય બ્રેઇનની, સો હી કેન પ્રોસેસ મોર. પણ બ્રહ્માજી પાસે તો 4 બ્રેઇન છે, પણ છતાંય એના કરતા પણ અગણિત મુખવાળા પણ બ્રહ્મા છે. અને ઓલ આર રિપોર્ટિંગ ટુ કૃષ્ણ, રાઈટ? એટલે જો એમને સર્જન કરવું હોય તો બ્રહ્માજી સર્જન કરી રાખશે, રાઈટ? મેન્ટેન કરવા માટે એમના જ પોતાના એક્સપાન્શન્સ છે, રાઈટ? લાઈક ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ. સો મેન્ટેન કરવા માટે વિષ્ણુ છે. અને જ્યારે એનિહિલેશન કરવું હોય, સંહાર કરવો હોય, તો શિવજી છે, રાઈટ? સો he doesn't require to do anything. He is just free. એમ કહેવાય કે પોતાના ધામમાં સતત લીલા કરતા હોય છે અને એવી અપેક્ષા રાખે છે કે બધા જ જીવો જે છે એ એમની સાથે એમના આ લીલાઓમાં જોડાય અને જીવો પણ બિલકુલ તકલીફ પામે નહીં. આ એમની ઈચ્છા છે. દિવ્ય રૂપથી, અચિંત્ય શક્તિઓથી એ એટલા પરિપૂર્ણ છે કે એમની ઈચ્છા કરવા માત્રથી બધું જ થઈ જાય છે. ધીઝ આર વેરી ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ. જસ્ટ બાય વિશિંગ. કોઈ કે ભગવાન તો આવ્યા અને એમને બહુ મહેનત કરવી પડી ને, કંસને મારવા માટે કેટલી મહેનત કરવી પડી ને, મુક્કા માર્યા અને કંસને, ચાણૂરને ત્યારે કંસ. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હું નહીં આપતી. પછી તારો આપી દેવો ને. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો એમને મહેનત કરવી પડી કંસને મારવા માટે? નહીં. ભગવાનની જો ઈચ્છા હોત તો એમના ધામમાં બેઠા બેઠા એ ઈચ્છા માત્રથી, એમ કહેવાય ને કે જસ્ટ બાય વિશિંગ કંસને મારી શક્યા હોત, જસ્ટ બાય વિશિંગ રાવણને મારી શક્યા હોત.
પણ એમને લીલા કરવી હતી. પરિત્રાણાય સાધુનામ, હે, પોતાના ભક્તોને એમને પ્રેમ પ્રદાન કરવો હતો, એવી લીલા કરવી હતી કે જે લીલાને યાદ કરીને પછી આવવા વાળી જનરેશન જે છે, આપણી બધી પેઢીઓ છે, 5000 વર્ષ પછી પણ એ લીલાઓને સ્મરણ કરીને, સાંભળીને, વાંચીને પોતાના જીવનને કૃતાર્થ કરી શકે. તેટલા માટે એ લીલા કરવા માટે આવ્યા. હી ડઝન્ટ રિક્વાયર. અને જે લીલાઓ અહીંયા કરી છે એ તો એક જેને કહેવાય ને કે સાગરમાંથી એક બિંદુ સમાન છે. એમની લીલાઓ તો અગણિત છે. જે લીલાઓ આપણને અહીંયા આગળ જાણવા મળી તે ઉપરાંત અનેક રસમય નિત્ય નવીન લીલાઓ જે છે એમના ધામમાં ચાલુ હોય છે. અને એટલા માટે પ્રભુપાદ લખે છે, કેવળ ઈચ્છા કરવા માત્રથી બધું થઈ જાય છે, જસ્ટ બાય વિશિંગ. જેવી રીતે દુર્વાસા મુનિ જયારે પરીક્ષા કરવા આવે છે ત્યારે માત્ર અન્નનો એક દાણો લઈને એ કહે છે કે હવે આખું જગત તૃપ્ત થઈ ગયું. અને 10,000 શિષ્યો વાળું દુર્વાસા મુનિનું જે વૃંદ છે એ બધાને એવા ઓડકાર આવે છે કે આજ સુધી આટલું કદી નથી ખાતું. અને શરમના મારે ના કહેવા પણ નથી આવતા અને ચાલ્યા જાય છે. If just by wishing, and Krishna does just by willing, everything happens. એમને કોઈ શારીરિક કે વ્યક્તિગત પ્રયાસ કરવાની જરૂર હોતી નથી. એટલા માટે પ્રભુપાદ કહે છે એમને યોગેશ્વર કહેવામાં આવ્યા છે, બધી જ યોગિક શક્તિઓના સ્વામી. બાય હિઝ વિલ એવરીથિંગ હેપન્સ. અને આ આપણે જયારે હૃદયપૂર્વક પ્રભુપાદના શબ્દોને ફોલો કરીએ, હરે કૃષ્ણનો જપ કરીએ, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરીએ, તો કંઈક હિન્ટ આપણને મળે. વી મે નોટ understand what Prabhupada is talking about, inconceivable energies of Krishna. ભગવાન શ્રી કૃષ્ણની અગણિત શક્તિઓ આજે છે એ જ્યારે આપણે એમના કહેવા પ્રમાણે જીવન જીવીએ તો આપણે સમજી શકીએ કે યસ, ધીસ આર મિરાક્યુલસ. મિરાક્યુલસ એટલે ચમત્કારિક છે. વી લેન્ડેડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे. हरे कृष्ण प्रभुजी. हरे हरे कृष्ण कृष्ण प्रभुजी. हरे कृष्ण. હરે यस अमरीश प्रभु जी. હરે કૃષ્ણ પ્રભુજી. સુદામા સેવામાં સુરક્ષા પટેલ માતાજી, સ્વાતિ કપિલ માતાજી, પ્રીતિ નાકર માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી અને દર્શના રાજગોર માતાજી, એ 3 જણાએ ભેગા થઈને સુદામા સેવા કરેલી છે. અને સ્વભક્તિ શ્રીયા માતાજી એ મંદિર નિર્માણમાં એક્સ્ટ્રા સેવા કરેલી છે. હરિ બોલ. ધન્યવાદ ખૂબ. હરે કૃષ્ણ. સો આપણે બધા પ્રાર્થના કરીશું. સુરક્ષા પટેલ માતાજી, પ્રીતિ નાકર માતાજી, અલ્પા માતાજી અને દર્શના રાજગોર માતાજી અને સ્વભક્તિ શ્રીયા માતાજી કે જેમણે મંદિર નિર્માણમાં સેવા કરી છે. અને તે ઉપરાંત ઓકે, આઈ થિંક બાકી બધાના નામ વી હેવ ટેકન. સો અને જલ્પા માતાજી, હા, જલ્પા પરમાર માતાજી ધોળકાથી. તો આપણે બધા પ્રાર્થના કરીએ કે તેમને ભગવત ભક્તિ પ્રાપ્તિ થાય અને પોતાના જીવનને ભગવાનની લીલાઓ, ભગવાનનું નામ લઈને સફળ કરી શકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ.